नमस्कार दर्शक मित्रों, एस 24 न्यूज चैनल में आपनु हार्दिक स्वागत करू छु। एस 24 न्यूज चैनल ना विशेष फोन इन कार्यक्रम में आपकी साथ आज उपस्थित छे डॉक्टर पूर्णिमा नाटकर्णी। पूर्णिमा जी, आपनु हार्दिक स्वागत छे मारा स्टूडियो में। फोन इन कार्यक्रम आपणे आजे विशेष फोन इन कार्यक्रम में वंध्यत्व निवारण टेस्ट ट्यूब बेबी विषय बात करीशुं। दर्शक मित्रों, आपना भी कोई प्रश्न जो आपने मूंझवता होय तो आप अमारा फोन नंबर 2427000 पर फोन करीने आप प्रश्न पूछी शको छो। वंध्यत्व विषय आपणे बात करीशुं तो मैडम, पेशंट आवे त्यारे आप शुं इन्वेस्टिगेशन करो छो ए विषे आप बात करो। सौथी पहला ज्यारे पति पत्नी नो लग्न थई जाय, लग्नना एक वर्ष निकली जाय, एक वर्ष में आ लोग ने इच्छा है कि बाळक जोईतुं छे अने ते छतां नथी थतुं होय तो आ लोग डॉक्टर पास आवे। डॉक्टर पास जाए आवे ते स्त्रीनो ब्लड प्रेशर अने पूर्ण नॉर्मल हार्ट वगैरह बधुं चेक करवामां आवे। योनि मार्गे अमे चेक करें कि बधुं बराबर छे कि नहीं, पर वजाइनल एटले योनि मार्गे तपास में अमने ख्याल आवे एना गर्भाशय छे नॉर्मल छे कि नहीं, आडू छे कि ऊभू छे, कि गर्भाशय में कई गांठो होय तो ख्याल आवी जाए। पछी अंडकोश, अंडकोश में कई गांठो होय, एंडोमेट्रोसिस की बीमारी होय तो ख्याल आवी जाए। आ तपास कर्या पछी अमे अल्ट्रासाउंड नो तपास करे। अल्ट्रासाउंड एटले यूजली योनि मार्गे अल्ट्रासाउंड करवामां आवे। यूटरस ने अंदर कई पॉलिप्स होय अथवा फाइब्रॉइड्स होय अथवा सेप्टम है पड़दो होय तो पकड़ाय। पछी गर्भाशय ने मसल मस्क्युलर मास में कई गांठो होय फाइब्रॉइड्स नी ते पकड़ाय। अने तमे अंडकोश पास जाओ तो अंडकोश बराबर छे कि नहीं, एमां बीज आपवानी क्षमता छे कि नहीं, जेने ओवेरियन रिजर्व एवं कहेवामां आवे छे ए पकड़ाय। सो प्रत्येक स्त्रीनो ओवेरियन रिजर्व होय कई पण उमरे, जेम कि 30 वर्षनी उमर ने जी छोकरी होय एने 8-16 एंट्रल फॉलिकल काउंट होवुं जोईए ते होय तो आ छोकरी आरामथी तमने दर महीने बीज आपी शके। तेवी रीते 35 पछी जे स्त्री होय एमना बंने अंडकोशमां बीज बहु ओछा होय, सो शी हेज गट अ लो ओवेरियन रिजर्व और शी इज अ पुअर रिस्पोन्डर। एनो इम्पोर्टंट एम छे कि जेम अम ट्रीटमेंट करे तो अमने ख्याल आवे आ स्त्री अमने बीज आपी शके कि नहीं, आ स्त्री ने पोताने नेचरल बीज निकले कि नहीं ए पण ख्याल आवी जाय। अल्ट्रासाउंडथी ते थाय। पछी अंडकोशनी अंदर कई बीमारी होय, एंडोमेट्रोसिस करीने एक बीमारी छे जे कोथळीना मतलब गर्भाशयना अंदरना पड़मांथी जे पड़ छे ते जाईने नसमांथी जाईने अंडकोशमां घर करे अने प्रत्येक मासिकमां आ स्त्रीने भयंकर दर्द थाय, दुखे एकदम पीड़ा थई जाय, समागम करवानी पण इच्छा नहीं थाय अने आ अंडकोशमां जे लोही भरेलू होय एनाथी नसों पण जखड़ी जाय अने बाळक नहीं थाय। पछी एवुं एंडोमेट्रोसिस जे बीमारी होय तो अमे ते पकड़े सोनोग्राफीमां। साथे साथे पॉलिसिस्टिक ओवरी होय, हवे आजकल गुजरात में जोवामां आवेलुं छे कि स्थूलता वधवा लागेली छे, स्थूलता ने साथे साथे रुवाटी मुच्छी दाढ़ी मीछी आवे, एक्ने आवी जाय, एक्ने एटले मम्स, खील खील खील, एक्जेक्टली खील। सो एक्ने, रुवाटी वधारे, पुरुष जेवु शरीर अने स्थूलता, एवं जो स्त्री है ओबेसिटी हर्सुटिज्म जाड़ा मानस, ओके, अने ओबेसिटी हर्सुटिज्म एंड ओविलेशन, ओविलेशन की प्रक्रिया नहीं थाय, आवा स्त्रीओ ने पॉलिसिस्टिक ओवरी होय तो अंडकोश में नानी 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 घनी बधी फॉलिकल्स होय पण एक फॉलिकल टाइमसर फूटतुं नथी। आवा स्त्रीओ ने बे बे तन तन चार चार महीने मासिक आवे अने रक्तस्राव पण वधारे थई जाय, सो एमने पॉलिसिस्टिक ओवरी कहेवामां आवे छे। आ જોવામાં આવે સાથે સાથે અંડકોશમાં કઈ ડર્મોઇડની બીમારી હોય કે કઈ સિસ્ટ હોય પાણીની ગાંઠ હોય તો આ બધું એમાં પકડાય, તો એવી રીતે આ ટ્રીટમેન્ટ થઈ શકે। ઓકે, આ તો થઈ મેડમ આપ સ્ત્રીઓની વાત થઈ કે સ્ત્રીઓને નું ઇન્વેસ્ટિગેશન્સ કે તપાસ ચકાસણી કેવી રીતે કરો છો તમે, તો પુરુષોની ચકાસણી કેવી રીતે કરો છો આપ, મતલબ તપાસ કેવી રીતે કરો છો? પુરુષોનો એક્ચ્યુઅલી બાળક થવા માટે સ્ત્રીઓમાં જેવી રીતે ગર્ભાશય હોય, ટ્યુબ હોય, અંડકોશ હોય, યોનિમાર્ગ હોય, અંડકોશમાંથી મહિનામાં એક બીજ નીકળવું જોઈએ, તે વખતે અગર પુરુષનો સમાગમ એમને સાથે થઈ ગયો તો એમને સ્પર્મ્સ અંદર જાય યોનિમાર્ગથી, આ સ્પર્મ અંદર જાયને તે અંડકોશ સાથે, અંડકોશમાંથી જે અંડું નીકળે બીજ નીકળે સ્ત્રી બીજ એમને સાથે એનું સમાગમ થઈ જાય અને ભ્રૂણ તૈયાર થાય, પછી આ આવીને ગર્ભાશયને પડની અંદર બેસી જાય જેમને ઇમ્પ્લાન્ટેશન કહેવામાં આવે છે। હવે જ્યારે પતિ પત્નીનો સમાગમ થાય તો સ્પર્મ્સ આવે, આ તો સ્પર્મ્સની કાઉન્ટ અને એની મોટિલિટી અમે કરું તો સીમેન એનાલિસિસ અમે કરીએ પુરુષનો, અને નોર્મલી
નોર્મલ રીતે સમાગમ કરીને જો બાળક થવું જોઈએ નેચરલ રીતે તો સર્વસાધારણ પુરુષોનો સ્પર્મ કાઉન્ટ 15 to 20 મિલિયન હોવું જોઈએ અને એની ગતિશીલતા 30 to 35% હોવું જોઈએ અને પસ સેલ્સ ના હોવું જોઈએ અને મોર્ફોલોજીકલી મતલબ નોર્મલી સ્પર્મ્સ કેવું હોય એનો લંબ અંડકોશ અંડો હોય ને અંડો એવું પ્રકારનું એનું હેડ હોય અને મોટું તેલ હોય તો આ પરફેક્ટ સાઇઝનું મોર્ફોલોજી જે કહેવાય તે એટલીસ્ટ 4% નોર્મલ હોય તો આ પુરુષ પોતાની પત્નીને પ્રેગ્નન્ટ બનાવી શકે નેચરલ સમાગમમાં પણ આ ક્યારેક ક્યારેક કાઉન્ટ ઓછા હોય તો તેમને ઓલિગોસ્પર્મિયા કહેવામાં આવે છે કાઉન્ટ ઓછા એને ઓલિગોસ્પર્મિયા કહેવામાં આવે છે મોટિલિટી ઓછી તેને અસ્થેનોસ્પર્મિયા કહેવામાં આવે છે અને એબનોર્મલ મોર્ફોલોજી અથવા તેને એબનોર્મલ સ્પર્મ્સ બધા હોય તો તેને ટેરેટોઝોસ્પર્મિયા કહેવામાં આવે છે તો ઓ એ ટી એસ એટલે ઓલિગો એસ્થેનો ટેરેટોઝોસ્પર્મિયા ઇઝ વન ઓફ ધ કોઝિસ ઓફ ઇનફર્ટિલિટી ઇન મેલ્સ પુરુષોમાં બાળક ના થવાનું કારણ એક હોય કાઉન્ટ ઓછા છે ગતિશીલતા ઓછી છે મોર્ફોલોજી ખરાબ છે તો આ પુરુષ પ્રેગ્નન્ટ કરવામાં સક્ષમ ના હોય સો દેટ ઇઝ વી ડુ સિમેન એનાલિસિસ પછી પુરુષોમાં ક્યારેક ક્યારેક અમે સિમેન ટેક કરીએ તો એક પણ સ્પર્મ નથી જેમને એઝોસ્પર્મિયા કહેવામાં આવે છે જે પુરુષોને એઝોસ્પર્મિયા છે એને કંઈક વધારે તપાસ કરે નોર્મલ પુરુષોને અમે બ્લડ ગ્રુપ કરે વીડીઆરએલ કરે એચઆઈવી ટેસ્ટ કરે કારણ એચઆઈવી હોય તો એ બાધા લાગે ને પત્નીને એટલે આ ટેસ્ટ કરે હિપેટાઇટિસ બી નો ટેસ્ટ કરે શુગર કરે કારણ આજકાલ પુરુષોની યંગ એજમાં પણ ડાયાબિટીસ જોવામાં આવેલું છે એસ્પેશિયલી સ્થૂળ પુરુષો જાડા પુરુષો હોય તો એમને ડાયાબિટીસ હોય હાઇપરટેન્શન હોય તો આ બધાનો તપાસણી કરવામાં આવે પુરુષોનો ઇવન પુરુષોનો પૂર્ણ તપાસ એનો હાઈટ વેઇટ એનો બોડી માસ ઇન્ડેક્સ કરવામાં આવે છે એને પુરુષત્વ જે છે એન્ડ્રોજન્સ પરફેક્ટ છે કે નહીં જોવામાં એને જે નીચે એની એ છે ઇન્દ્રી છે એને સાથે સાથે સ્ક્રોટમ છે એનો પણ તપાસણી કરવામાં આવે છે સ્ક્રોટમની અંદર 2 શુક્રપિંડ હોવું જોઈએ ક્યારેક ક્યારેક અનડિસેન્ડેડ ટેસ્ટીસ હોય ટેસ્ટીસ એટલે શુક્રપિંડ પેટમાં હોય એમને ખબર જ નથી મોટા થઈ ગયા પણ એમને ખબર નથી કે એને સ્ક્રોટમમાં ટેસ્ટીસ જ નથી તો અનડિસેન્ડેડ ટેસ્ટીસ હોય તો એનો તપાસણી કરવામાં આવે છે તો આ તપાસ શારીરિક તપાસ એને ડાયાબિટીસ હાઇપરટેન્શન આના તપાસ બ્લડનો તપાસ થયા પછી ક્યારેક ક્યારેક પુરુષોમાં બિલકુલ જ સ્પર્મ ના હોય નહીવત સ્પર્મ્સ હોય જેમને એઝોસ્પર્મિયા કહેવામાં આવે છે આવા પુરુષોનો અમે જેનેટિક ટેસ્ટ કરીએ જીન્સ ચેક કરે જીન્સ એટલે કેરિયોટાઈપ કેરિયોટાઈપ કરીને છે બ્લડમાંથી તૈયાર થઈ જાય જેનેટિક ટેસ્ટિંગ કેટલાક પુરુષો પુરુષ જેવા લાગે પણ એના જીન્સ જુદા હોય એક્સ 47XXY હોય કે 47XYY હોય સુપર મેલ જેવું તો આવા પુરુષોને એક પણ સ્પર્મ ના હોય અથવા બહુ ઓછા હોય એટલે આ એને કેરિયોટાઇપ કરવું પડે ક્યારેક ક્યારેક એઝોસ્પર્મિયામાં વાઇક્યુ માઇક્રો ડિલિશન ટેસ્ટ પણ કરવા પડે કે જેમાં આપણને ખ્યાલ આવે કે એમને કેમ એઝોસ્પર્મિયા છે તો આ બધા પુરુષોના તપાસ અમે કરે ક્યારેક ક્યારેક પુરુષોના હોર્મોનની તપાસણી છે એફએસએચ એલએચ એફએસએચ તપાસ થાય એલએચ તપાસ થાય થાઇરોઇડનો તપાસ થઈ જાય ઇસ્ટ્રેડિયોલ તપાસ થાય પ્રોલેક્ટિન તપાસ થઈ જાય આ હોર્મોનની તપાસણીમાં પણ અમને ખ્યાલ આવે આ પુરુષને ઓછું સ્પર્મ હોવાનું કારણ કદાચ એને હોર્મોનની ડેફિશિયન્સી હોય તો એને અમારી ભાષામાં હાઇપોગોનાડોટ્રોપિક હાઇપોગોનાડિઝમ કહેવામાં આવે છે જ્યારે હાઇપોગોનાડોટ્રોપિક હાઇપોગોનાડિઝમ હોય તો આવા પુરુષો ફર્ટિલની ગોળીથી એમને સ્પર્મ્સ વધી જાય ટેસ્ટોસ્ટેરોન ક્યારેક ક્યારેક એને ટેબ્લેટ્સ આપવામાં આવે અથવા એને ગોનાડોટોપિનનો ઇન્જેક્શન હોર્મોન્સનો ઇન્જેક્શન એફએસએચ અને એચસીજીનો ઇન્જેક્શન આપે તો એમનો સ્પર્મ્સ આવા લાગે સો ફોર ઓલ ધીસ થિંગ્સ વી ડુ ધ ઇન્વેસ્ટિગેશન સો બ્લડ ઇન્વેસ્ટિગેશન થાય સીમેન એનાલિસિસ થઈ જાય ઇમ્પોર્ટન્ટ ઇન્વેસ્ટિગેશન શું હોય ઇમ્પોર્ટન્ટ જે હોય કે જે ઇમ્પોર્ટન્ટ એનો બ્લડનો તપાસ તો કરે બ્લડ ગ્રુપ વીડીઆરએલ એચઆઈવી હિપેટાઇટિસ બી આ તપાસ થઈ જાય શુગર છે કે નહીં આ તપાસ થઈ જાય પછી સ્પર્મ્સ બહુ ઓછા હોય તો એનો કેરિયોટાઇપ અને વાઇક્યુ માઇક્રો ડિલિશન તપાસ કરવામાં આવે વીર્યનો તપાસ તો કરવામાં જ આવે બધા પુરુષોનો વીર્યનો તપાસ કરવામાં અને 8-8 દિવસને અંતરમાં 3 તપાસ કરે પછી અમને સમજે કે આને 8 મિલિયન સ્પર્મ છે કે 16 મિલિયન છે કે 0 છે તો 2 થી 3 વાર અમે રિપીટ કરે કે પરફેક્ટ છે કે એને સિમેન જોવા તો આ પુરુષોનો તપાસ કરવામાં આવે અને પુરુષોને હોર્મોન તપાસ કરવામાં આવે આ પુરુષોના સ્ત્રીઓને પણ બ્લડ તપાસ કરવામાં આવે શિયોને પણ બ્લડ ગ્રુપ વીડીઆરએલ એચઆઈવી હિપેટાઇટિસ બી એનિમિયા છે કે નહીં એનો ફેરેટીન ઓછી છે B12 આજકાલ B12 અને D3ની ડેફિશિયન્સી બહુ છે અને તેનાથી પણ સ્ત્રીઓને બાળક નથી થાય એટલે આ બધા રિપોર્ટ કરવામાં આવે એ પછી એને એએમએચ કરીને એક બ્લડ તપાસ થાય એએમએચ એટલે એન્ટી મુલેરિયન હોર્મોન આ હોર્મોનના તપાસનેથી અમને ખ્યાલ આવે કે આ સ્ત્રીને
એગ આપવાની કેપેસિટી કેટલી છે અથવા અંડકોશમાંથી બીજ આપવાની ક્ષમતા એની કેટલી છે, આ એએમએચ તપાસમાં ખ્યાલ આવે. અને સાથે સાથે એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ અમે સોનોગ્રાફીમાં કરે તેના પણ ખ્યાલ આવી જાય. સો આ તપાસ તો કરવું જોઈએ જ જોઈએ, જરૂર છે, આવશ્યક છે. બિલકુલ. ઓકે મેડમ, ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ટ્રીટમેન્ટ શું હોય છે અને કેટલા સમયની ટ્રીટમેન્ટ હોય છે? ઓકે, જો સૌથી પહેલા સ્ત્રીમાં પ્રોબ્લેમ છે કે પુરુષમાં પ્રોબ્લેમ છે એ જોવામાં આવી જાય. એકવાર સ્ત્રીમાં પ્રોબ્લેમ છે એવું ખ્યાલ આવે, જો અનધર ઇન્વેસ્ટિગેશનમાં હું વાત નહીં કરી, તમે અલ્ટ્રાસાઉન્ડ કીધું, બ્લડ કીધું, પણ અનધર ટેસ્ટ ઇઝ ટ્યુબ ટેસ્ટ કરવા માટે થોડા તપાસ કરવામાં આવે. વન ઇઝ એચએસજી. એચએસજી ઇઝ હિસ્ટ્રોસાલ્પિંગોગ્રાફી. હિસ્ટ્રોસાલ્પિંગોગ્રાફીની તપાસમાં અમે ડાય ઇન્જેક્ટ કરે, નીચેથી ડાય ઇન્જેક્ટ કરે તો યુટ્રસનો ફોટો આવી જાય, ટ્યુબનો ફોટો આવે, અને આ ફોટોમાં ખ્યાલ આવે એને ગર્ભાશય બરાબર છે કે નહીં, ટ્યુબ ખુલ્લી છે કે નહીં, એ એચએસજી છે. બીજું સોનોસાલ્પિંગોગ્રાફી અને હિસ્ટ્રોલેપ્રોસ્કોપી કરવામાં આવે. હિસ્ટ્રોસ્કોપી એટલે ગર્ભાશયને અંદર દૂરબીન નાખીને નીચેથી તપાસ કરવાનો. તો ગર્ભાશયની અંદર અમે શું જોઈએ, અંદરનું લાઇનિંગ, સર્વિક્સ બરાબર છે કે નહીં, ગર્ભાશયની અંદર અને કોથળી બરાબર છે કે, અંદરનો સાઇઝ બરાબર છે કે નહીં, એમાં કંઈ પડદો છે કે, એમાં કંઈ મસો છે કે, એમાં કંઈ ફાઇબ્રોઇડ છે કે, અને સિવા આ બે ફેલોપિયન ટ્યુબનો ઓપનિંગ છે ને તે પણ અમે જોવામાં આવે. તે બંધ હોય તો અમારે હિસ્ટ્રોસ્કોપીમાં ફટાફટ ફટાફટ ખુલાઈ જાય. તો દેટ ઇઝ હિસ્ટ્રોસ્કોપી. અને લાસ્ટ ઇઝ અ લેપ્રોસ્કોપી. લેપ્રોસ્કોપી એટલે દૂરબીનથી અહીંથી તપાસ કરવાનું. લેપ્રોસ્કોપીમાં બેમ્બીના નીચે નાનો કાણો કરીને તેમાં સોઈ નાખે અને એર આપે, જેને ન્યુમોપેરિટોનિયમ કહેવામાં આવે છે. એર આપ્યા પછી અમે ટેલિસ્કોપ નાખે, ટેલિસ્કોપ નાખે અને બીજા બે અહીંયા પંક્ચર કરે, જેમાં અમે હેન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ નાખે અને પેટની અંદર દૂરબીન નાખીને અમે ગર્ભાશય જોઈએ, ગર્ભાશયની નસો જોઈએ, નસો ખુલ્લી છે કે નહીં જોવામાં આવે, પછી નસો જખડી ગયેલી છે કે નહીં જોવામાં આવે, ઓવરીમાં કંઈ ઇન્ફેક્શન છે કે, ઓવરીમાં ગાંઠ છે કે, ઓવરીમાં પાણી ભરેલું છે કે, ઓવરીમાં એન્ડોમેટ્રોસિસ છે કે નહીં આ જોવામાં આવે, સંડાસની જગ્યા ચીપકેલી છે કે નહીં. ઇન જનરલ ટીબી વગેરે નથી ને, ટીબીની બીમારી નથી ને, ક્લાઇમીડિયાની બીમારી નથી ને, ઇન જનરલ એબડોમેનના બધું તપાસ કરવામાં આવે. એ અને ટ્યુબ ખુલ્લી છે, મેં ઇન્જેક્શન મિથિલિન બ્લુ કરીને ડાય ઇન્જેક્ટ કરે તો તે ટ્યુબમાંથી જાય, તો યુ કેન સી દેટ ટ્યુબ્સ આર ઓપન. આ રિપોર્ટ કર્યા પછી ટ્રીટમેન્ટ. ઓકે, તો આ તો થઈ ટ્રીટમેન્ટની વાત. દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો લાઈવ ફોન ઇન કાર્યક્રમ ડૉક્ટર પૂર્ણિમાબેન નાટકરની સાથે ટેસ્ટ ટ્યુબ બેબી અને વંધ્યત્વ નિવારણ માટે. જો આપને બાળક ન થતું હોય ને એવી કોઈ સમસ્યા હોય તો આપ અમને પ્રશ્ન પૂછી શકો છો અને એનું નિવારણ કરી શકો છો. તો મેડમ, ટ્રીટમેન્ટની તો વાત કરી પછી ટ્રીટમેન્ટમાં આઈવીએફ શું હોય છે? આઈવીઆઈ પહેલા આઈયુઆઈ કરીએ. આઈયુઆઈ એટલે ઇન્ટ્રાયુટરાઇન ઇન્સેમિનેશન. ઇન્ટ્રાયુટરાઇન ઇન્સેમિનેશન કોને કોને કરવામાં આવે? જેમનું બધું બરાબર છે, બાળક નથી થતો, ઇટ ઇઝ નોન એઝ અ અનએક્સપ્લેઇન્ડ ઇન્ફર્ટિલિટી, તેમના ક્યારેક ક્યારેક આઈયુઆઈ કરવામાં આવે. ક્યારેક ક્યારેક એનોવ્યુલેશન, અંડકોશમાંથી બીજ નીકળવાની પ્રક્રિયા થતી જ નથી, તમે દવા આપે, ક્લોમિફિન સાઇટ્રેટની દવા છે, લેટ્રોઝોલ કરીને દવા છે, ક્યારેક ગોનાડોટ્રોપિન હોર્મોન્સનું ઇન્જેક્શન આપવા માંડે. આ બધામાંથી જ્યારે બીજ નીકળવા લાગે તે વખતે પતિનો વીર્ય લઈને એ કોન્સન્ટ્રેટેડ કરવામાં આવે અને તેમાં કંઈ દવા નાખવામાં આવે જેનાથી એનું કેપેસિટેશન વધે. કેપેસિટેશન એટલે સ્પર્મમાં અંડકોશમાં જવાની ક્ષમતા વધી જાય. આ અંડકોશ અંડું છે અને આ સ્પર્મ છે. સ્પર્મને ઝોના પેલુસુડા ક્રોસ કરીને અંડામાં જવું જોઈએ. તો સ્પર્મને ઉપર જે ટોપી છે જેને એક્રોસમ કહેવામાં આવે છે, એક્રોસમ રિએક્શન થાય ત્યારે કેપેસિટેશન વધી જાય. આ એક્રોસમ રિએક્શન કરીને આ સ્પર્મ અંડકોશમાં જાય એવું, અંડકોશમાં મતલબ અંડામાં જાય એવીની ક્ષમતા વધારવામાં આવે, જેમને કેપેસિટેશન કહેવામાં આવે છે. આ આઈયુઆઈ પદ્ધતિમાં સ્પર્મ પ્રોસેસિંગ થઈ જાય. પછી નાની સોયમાંથી આ સ્પર્મ લઈને જેન્ટલી ગર્ભાશયની અંદર ઇન્જેક્ટ કરવાય. આઈયુઆઈ, ઇન્ટ્રાયુટરાઇન ઇન્સેમિનેશન ઓફ પ્રોસેસ્ડ સ્પર્મ્સ. આ પ્રક્રિયા એક્ઝેક્ટલી જ્યારે બીજ નીકળે ત્યારે કરવામાં આવે તો એનાથી બાળક થવાની ક્ષમતા 15-20% વધી જાય. દેટ ઇઝ આઈયુઆઈ. ઓકે, તો આઈવીએફ એટલે શું હોય શકે? આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. જો નોર્મલી શું થાય, પતિ પત્નીનો સમાગમ થાય, સ્પર્મ અંદર જાય, પત્નીનો બીજ નીકળે, નસમાં આવે, તો આ સ્પર્મ અંદર જઈને નસમાં પત્નીના બીજને મળે, પતિના બીજ અને પત્નીના બીજનું મિલન થઈ જાય, ભ્રૂણ તૈયાર થઈ જાય, અંદર આવે. પણ જ્યારે આ નસ બંધ હોય તો એને ટેસ્ટ ટ્યુબ બેબીથી બાળક આપવું પડે. જો જેમની નસ બંધ છે તેમની આ પતિ અને પત્નીનો સ્ત્રી બીજ અને પુરુષ બીજનું મિલન ના થાય,
આ મિલન જ્યારે અમે બહાર કરે, શરીરને બહાર, એમને ટેસ્ટ્યુબ બેબી કહેવામાં આવે છે. તો એમાં અમે શું કરે, હોર્મોન્સના ઇન્જેક્શન 10 દિવસ સ્ત્રીને આપે, એના બંને અંડકોશમાં ફોલિકલ્સ ડેવલપ થઈ જાય. પછી જ્યારે ફોલિકલ્સ પરિપક્વ થઈ જાય ત્યારે એને બીજ ફૂટવાનું ઇન્જેક્શન, HCG નામનું ઇન્જેક્શન આપવામાં આવે. પછી યોની માર્ગે સોઈ નાખીને બધા બીજો બહાર લેવામાં આવે, જેને ઓવમ પિકઅપ કહેવામાં આવે. ઓવમ પિકઅપ કર્યા પછી તે આઈડેન્ટિફાય કરે સ્ટીરિયો ઝૂમ માઇક્રોસ્કોપમાં અંડા કેટલા છે, મીડિયામાં મૂકી દે. એને અમારી પાસે એક ઇન્ક્યુબેટર છે, CO2 ઇન્ક્યુબેટર, એમના એ મૂકી દેવામાં આવે. પતિનો વીર્ય લઈને એને પ્રોસેસ કરીને એની ક્ષમતા વધારે. પછી એક અંડા સાથે 50,000 સ્પર્મ નાખીને જે મીડિયામાં અમે ઇન્ક્યુબેટરમાં મૂકી દે. આ ઇન્ક્યુબેટર છે CO2 ઇન્ક્યુબેટર, અમારું ગર્ભાશય બહાર, અંદરનું નથી. તો આ એ તેમાં ફલદ્રુપ થઈ જાય, દેટ ઇઝ ફર્ટિલાઇઝેશન 24 અવર્સમાં થઈ જાય. પછી ક્લીવેજ 48 અવર્સમાં થઈ જાય. અને પછી આ ક્લીવેજ થયેલું જે ભ્રૂણ છે, જે અમે 48 અવર્સ પછી અથવા 3 દિવસ પછી ધીરેથી ગર્ભાશયમાં એમનું રોપણ કરે અતિ લાંબી સોય સાથે. સો એવી રીતે ટેસ્ટ્યુબ બેબી થઈ જાય. પછી બાળક ટકવા માટે 15-1 દિવસની દવા આપે. સો ધીસ ઇઝ લ્યુટિયલ ફેઝ સપોર્ટ. સો ફર્સ્ટ વી ડૂ હાઇપરસ્ટિમ્યુલેશન, હોર્મોન્સનું ઇન્જેક્શન, એગ પિકઅપ, આઈડેન્ટિફિકેશન ઓફ એગ, સ્પર્મ પ્રોસેસિંગ, સ્પર્મ એગમાં નાખવાનું. ઇક્સી પદ્ધતિમાં એક સ્પર્મ એક બીજમાં નાખે, એક સ્ત્રી બીજમાં એક પુરુષ બીજ નાખે, ઇન્ટ્રા સાયટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, જેને ઇક્સી કહેવામાં આવે. જે પુરુષમાં ખામી હોય, હાર્ડલી 1-2 મિલિયન સ્પર્મ હોય, તો એમના ઇક્સી કરવામાં આવે. જ્યારે કે ટેસ્ટ્યુબ બેબી સ્ત્રીમાં ખામી હોય તો ટેસ્ટ્યુબ બેબી કરવામાં આવે. ઓકે. પણ ઘણા લોકોને એવી ડર હોય છે કે આ ટેસ્ટ્યુબ બેબી માટે એ વિચારતા તો હોય છે, પણ એમને એક ટ્રીટમેન્ટ વિશે જ બહુ ડર લાગતો હોય છે. તો દર્શક મિત્રો, આપણે આ ટ્રીટમેન્ટ વિશે જાણકારી ખૂબ જ સારી મેડમે આપી છે. તો આપ એમનો જો સંપર્ક કરવા ઈચ્છતા હો તો એમની વેબસાઇટ ઉપર પણ આપ સંપર્ક કરી શકો છો. હવે એન્ડોસ્કોપી વિશે આપ મેડમ જણાવો. એન્ડોસ્કોપી એટલે શું છે? એન્ડોસ્કોપી એટલે દૂરબીનનો તપાસ. હવે બે જાતનો એન્ડોસ્કોપી ગાયનેકોલોજીકલ હોય. ગાયનેકમાં આપણો યુટરસ હોય, ભલે એ પેટની અંદર હોય. તો જ્યારે યુટરસને અંદર જવાનું છે તો અમે નીચેથી જઈ શકીએ યોનિમાર્ગ. જ્યારે યોનિમાર્ગથી અમે કોથળીને અંદર કે ગર્ભાશયને અંદર પ્રવેશ કરે, તેમને હિસ્ટરોસ્કોપી કહેવામાં આવે છે. હિસ્ટરસ મતલબ આ યુટરસ છે અને અંદરથી અમે જાય. હિસ્ટરોસ્કોપીમાં અમે નીચેથી યોનિમાર્ગથી ગર્ભાશયની અંદર એન્ટ્રી કરે અને સર્વિક્સ જોઈએ, પછી ગર્ભાશયનો સાઇઝ જોઈએ, ગર્ભાશયની અંદર કંઈ ઇન્ફેક્શન છે કે તે જોઈએ, ગર્ભાશયમાં કંઈ મસો હોય ક્યાં, ગર્ભાશયમાં પડદો હોય, ગર્ભાશય ચીપકેલું હોય, એમાં કંઈ જળાજળા જેવું હોય, આ બધાની અને ફાઇબ્રોઇડ હોય, આ બધાની ચકાસણી હિસ્ટોસ્કોપી મારફત થઈ જાય. નોટ ઓનલી ચકાસણી થાય, એમનું કંઈ હોય તો અમે કાઢી નાખી દઈએ. ફાઇબ્રોઇડ કાઢી શકે, પોલિપ્સ કાઢી શકે, પડદો હોય તો એને સેપ્ટમ રિસેક્શન કરી શકે, નસો બંધ હોય તો દવાથી અમે નસો પણ ખુલ્લી કરી શકીએ. સો આવા બધા પદ્ધતિથી અમે કંઈ પણ જાતની બીમારી સ્ત્રીને હોય તો અંદરથી જ અમે ટ્રીટમેન્ટ કરી શકીએ, એમનો ફાયદો છે. સિમિલરલી લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપીમાં બીજો ભાગ છે લેપ્રોસ્કોપી. લેપ્રોસ્કોપી એટલે પેટમાં દૂરબીન નાખવું. પેટમાં જ્યારે દૂરબીન નાખે તો અમને અંડકોશ જોવામાં આવે, ટ્યુબ જોવામાં આવે, ગર્ભાશય બહારથી જોવામાં આવે. પણ ગર્ભાશયના ગાંઠો હોય, જેમ કે ફાઇબ્રોઇડની ગાંઠો હોય, એક હોય, બે હોય, ત્રણ હોય, અમે બધું લેપ્રોસ્કોપીથી કાઢી શકીએ. અંડકોશમાં ગાંઠો હોય, એન્ડોમેટ્રોસિસની છે, ડર્માઇડ ટ્યુમર છે, પોલિસિસ્ટિક ઓવરી છે, બધું ચીપકેલું છે, પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિસીઝ છે, ટ્યુબોમાં પાણી હોય, આ બધાની હાઇડ્રોસાલ્પિંગ્સ, આ બધાની ટ્રીટમેન્ટ લેપ્રોસ્કોપીમાં થાય. લેપ્રોસ્કોપીમાં ડાયગ્નોસિસ પણ થાય, ટ્રીટમેન્ટ પણ થાય. તેવી રીતે હિસ્ટ્રોસ્કોપીમાં ડાયગ્નોસિસ પણ થાય, ટ્રીટમેન્ટ પણ થઈ જાય. અને બધા ટ્રીટમેન્ટ આ ફર્ટિલિટી એન્હાન્સિંગ ટ્રીટમેન્ટ હોય, મતલબ ફર્ટિલિટી વધારવા માટેની ટ્રીટમેન્ટ હોય. જી મેડમ, ખૂબ સરસ માહિતી આપ આપી રહ્યા છો. ઘણી મહિલાઓની એવી સમસ્યા હોય છે કે જેને બાળક તો નથી જ થતું, પણ મેનોપોઝ આવી ગયો હોય છે, તો ત્યાર પછી તો બાળક થઈ શકે કે નહીં? જો મેનોપોઝ એટલે શું સમજણ, 15મે વર્ષે આપણું બીજ જે સ્ત્રી બીજ છે, અંડકોશ છે, તેમાંથી સ્ત્રી બીજ નીકળવાની પ્રક્રિયા શરૂ થાય, જેમને ઓવ્યુલેશન કહેવામાં આવે છે. દર મહિનામાં એક અંડું નીકળે. સો કરીબન 20 વર્ષમાં, 15 વર્ષથી શરૂ થઈને 35 વર્ષ સુધી દર વર્ષે દર મહિનામાં એક એક બીજ નીકળે, એવું કરીબન 400 બીજો નીકળે.
પણ જ્યારે 35 વર્ષ થઈ જાય 35 પછી ધીરે ધીરે તમારો અંડકોશ થાકી જાય અને તેમાંથી બીજ નીકળવાની પ્રક્રિયા ઓછી ઓછી થાય અને બાય 40-42 મેક્સિમમ 45 સુધી કમ્પ્લીટલી અંડો નીકળવાની પ્રક્રિયા બંધ થાય જેમને મેનોપોઝ કહેવામાં આવે. મેનોપોઝ પછી સૌથી પહેલાં માસિક કમ્પ્લીટલી બંધ થઈ જાય. 6 મહિના સુધી માસિક બંધ થયું એમનો સોનોગ્રાફીમાં એક પણ અંડકોશમાં બીજ નથી અને એએમએચ એકદમ 0.05થી ઓછું હોય અને એફએસએચ બહુ હાઈ હોય, એલએચ બહુ હાઈ હોય, ઇસ્ટ્રોજન બહુ લો હોય એમને પછી મેનોપોઝ કહેવામાં આવે. મેનોપોઝ થઈ જાય તો જે સ્ત્રીને મેનોપોઝ થઈ ગયો એમને પોતાનું બીજ તો મળવાનું નથી એટલે એને પોતાનું બાળક આ જન્મમાં થવાનું નથી. પણ સાયન્સ એને બાળક આપી શકે. સાયન્સ કેવી રીતે આપે? એમને બીજ નથી તો બીજા સ્ત્રી એમને બીજ ડોનેટ કરી શકે. એક ડોનેશન પ્રક્રિયા. એ કેવી રીતે થાય? આ સ્ત્રીને અમે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોનની દવા આપે જેનાથી એને માસિક ફરીથી શરૂ થઈ જાય. 2 થી 3 મહિના એને માસિક આપ્યા પછી એની ગર્ભાશયનો સાઇઝ નોર્મલ થઈ જાય. પછી અમે જાય ડોનર પાસે. એમનું માસિક અને ડોનરનો માસિક એક દિવસે આવે એવી રીતે અમે દવા આપે. સો એમનું માસિક આવી ગયું, એમનું પણ આવી ગયું. જે ડોનર છે એમનું અમે બ્લડ ગ્રુપ, વીડીઆરએલ, એચઆઈવી, હિપેટાઇટિસ બી ટેસ્ટ કરે, કલર ઓફ સ્કિન, કલર ઓફ હેર, કલર ઓફ આઈબોલ્સ ચેક કરે. આ ડોનરને એક બાળક તો થવું જોઈએ અને જે નોર્મલ હોવું જોઈએ. એ ડોનરને કંઈ પણ જાતની લત નહીં હોવું જોઈએ. ને શી શુડ નોટ ટેક આલ્કોહોલ, ટબેકો, સ્મોકિંગ કંઈ નહીં હોય. એને ડ્રગ એબ્યુઝ નહીં કરવું જોઈએ, કે ડ્રગ્સ લેવાવાળી નહીં જોઈએ. એને આખડીની બીમારી નહીં જોઈએ, એને સાયકેટ્રિક બીમારી નહીં જોઈએ. આ બધા જોઈને અને એને એક તો બાળક હોવું જોઈએ જે નોર્મલ છે, એમાં કોઈ પણ જાતની ખોળખામી નથી. તો જે કરી આ બધા કર્યા પછી શી કેન બીકમ અ ડોનર ફોર ધીસ. ઓકે, સમજી ગયા? આવું બધું કરીને પછી તે ડોનરનો જ્યારે માસિક એને સાથે આવે, અમે ડોનરને હોર્મોન્સને ઇન્જેક્શન આપીએ. 1, 2, 3, 4, 10 દિવસ હોર્મોન્સને ઇન્જેક્શન આપ્યા પછી ડોનરના બીજો બંને અંડકોશમાં ફોલિકલ્સ તૈયાર થઈ જાય. ફટફટ 4-5 અહીંયા ને 4-5 ત્યાં તૈયાર થઈ જાય. પછી બીજ ફૂટવાનું ઇન્જેક્શન આપે અને યોનિમાર્ગથી સોઈ નાખીને બધા બીજો અમે બહાર લઈએ. હવે આ ડોનરનો બીજ લીધું, આ છોકરી જેનેટિક પેરેન્ટ છે, પતિ પત્ની એમને બાળક જોયું, આ પતિનો સ્પર્મ એમાં નાખીને બાળક તૈયાર થાય. સમજો છો? ડોનરના એગમાં એના ઈચ્છિત સ્ત્રીના પતિનો સ્પર્મ નાખીને ભ્રૂણ તૈયાર કરે અને પછી ઈચ્છિત સ્ત્રીને કોથળીમાં એનું પદાર્પણ કરે. તો એવી રીતે એક ડોનેશનની પ્રક્રિયા થાય. મેનોપોઝલ સ્ત્રીને અમે આપતા છો, પણ જો મેનોપોઝલ સ્ત્રી 50થી વધારે હોય તો અમે બાળક નથી આપતા. કારણ શું છે? તમે બાળક આપવું તે બહુ ફાઇન, પણ આ બાળકોને મોટું કરવું જોઈએ, એને ભણાવવું જોઈએ, ગણાવવું જોઈએ. એ આ જો ડોસી 70-80 વર્ષની હોવું જોઈએ, એને બચવું પણ જોઈએ ને એટલા વર્ષ બાળકને મોટું, બાળકનો ઉછેર કરવા માટે. સો યુઝ્યુઅલી મેનોપોઝલ સ્ત્રી ફિઝિકલી ફિટ હોવું જોઈએ, મેન્ટલી ફિટ હોવું જોઈએ. એ લોકોને ડાયાબિટીસ નથી, એ લોકોને હાઇપરટેન્શન નથી, એ લોકોને કંઈ હાર્ટની બીમારી નથી, એને કિડનીની બીમારી નથી. આવું બધું જોઈને પછી જ અમે મેનોપોઝલ સ્ત્રીને બાળક આપે અને 50 વર્ષથી વધારે સ્ત્રીઓને અમે બાળક નથી આપતા. ઓકે મેડમ, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે. અરવિંદભાઈનો કાપોદ્રાથી પ્રશ્ન છે. આઈવીઆઈ 3-4 વખત રિપીટ કરાવ્યું છે અને ટેસ્ટ ટ્યુબ બેબી પણ એકવાર કરાવેલું છે, છતાં રિઝલ્ટ મળ્યું નથી હજી સુધી, તો શું કરી શકાય? અરવિંદભાઈ, તમારે કદાચ આ જોઈને મને લાગે તમારી પત્ની મિડલ એજની હોય, 35-36ની હશે અને લગ્નના 7-8 વર્ષ તો થયેલા હશે એવું મને લાગે છે. આઈયુઆઈ પદ્ધતિમાં બાળક થવાનું ચાન્સ 10-15% છે. હવે નથી થયા. તમારું વીર્ય કેટલું છે મને ખબર નથી. કદાચ તમારે વીર્ય ઓછા હોય તો ટેસ્ટ ટ્યુબ બેબી ફરીથી કરો. અમારું હોસ્પિટલ 21st સેન્ચુરી હોસ્પિટલ ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર સ્ટેશન સામે જ છે, ત્યાં તમે આવી જજો. એક કે બે કે 3 વાર પણ ટેસ્ટ ટ્યુબ બેબી કરવા લાગે પણ તમને બાળક તો ચોક્કસ થઈ જશે એવું મારી ગેરંટી છે, થઈ જશે. તો અરવિંદભાઈ, આપનો પ્રશ્ન હતો એનું સોલ્યુશન આપને મળી ગયું હશે. આપ ઈચ્છતા હોવ કે તમને રિઝલ્ટ મળે તો આપ જરૂરથી પૂર્ણિમા મેડમનો સંપર્ક કરી શકો છો. મેડમ, કોઈને શુક્રાણુ જ ના હોય તો બાળક થઈ શકે? હા, થઈ શકે. હા, તો કેવી રીતે થઈ શકે? શુક્રાણુ જેને નથી છે એમને એઝોસ્પર્મિયા કહેવામાં, એઝો એટલે નો સ્પર્મ્સ. સો આ નો સ્પર્મ જ્યારે હોય તો બે જાતનો કારણો હોય.
एक तो कारण होई सके ऑब्स्ट्रक्टिव एजोस्पर्मिया एंड नॉन ऑब्स्ट्रक्टिव एजोस्पर्मिया। हवे हूँ तमने पुरुषों नो फिजियोलॉजी बताऊँ। पुरुषों ने स्क्रोटम छे एंड स्क्रोटम ने अंदर जे गोटी जेवु छे इने एक शुक्रपिंड कहेवामां आवे छे। आ शुक्रपिंड में नानी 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 नसिकाओ होय जेमना स्पर्म्स तैयार थई जाय। आ स्पर्म्स मजे तमारे एने ब्रेन माथी FSH अने LH आ बे ग्रंथ हार्मोन्स होवू जोईए तो स्पर्म्स तैयार थई जाय। પછી આ સ્પર્મ્સ થઈ જાય તો એપિડિડાઇમિસમાં આવે તો એપિડિડાઇમિસમાં આવે તેમાં તેમાં ગતિશીલતા આવી જાય અને પછી જો આ પતિ પત્ની સાથે સમાગમ કરે અને ત્યારે તેની ઈચ્છા થાય તો તમારે એમનું આ સ્પર્મ્સ આ એપિડિડાઇમિસ અને વાસ ડિફરન્સ ક્રોસ કરીને પ્રોસ્ટેટની ગ્રંથિ અને સેમિનલ વેઝિકલમાંથી પછી પત્નીને પત્નીના યોનિમાર્ગમાં જાય। સો એવી રીતે ઇજેક્યુલેશન થઈ જાય તો જે પેશન્ટનો વીર્ય નીલ છે तो ना तो आ बाहर आवाने जगह ब्लॉक होवू जोईए, वास डिफरेंस एब्सेंट होवू जोईए अथवा ब्लॉक होवू जोईए जेमने ऑब्स्ट्रक्टिव एजोस्पर्मिया कहेवामां आवे। समझी गया जी। बीजा एवा पुरुषो छे कि जेमनी गोटी पेटमां छे नच्छे उतरले अनडिसेंडेंट टेस्टी अथवा एने कई जेनेटिक प्रॉब्लम छे, क्लाइनफेल्टर सिंड्रोम छे, रॉबर्ट सिंड्रोम ट्रांसलोकेशन छे, एवा कई जेनेटिक खामीओने कारणे आ क्यारे एने मम्स थयेला छे बचपनमां, મમ્સ ઓર્કાઇટિસ, મમ્સ એટલે ગાલપચોડો, તે થયેલું છે નાનપણમાં, અથવા એને ટ્યુબોક્યુલોસિસ થયેલી છે, અથવા એને જોરદાર બોલ લાગી ગયા અને બંને ગોટીમાં હેમરેજ થઈ ગયો, કદાચ એના લીધે પણ ટ્રોમાને હિસાબે પણ એક પણ સ્પર્મ નહીં આવે, જેમને નોન ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા કહેવામાં આવે છે। તો ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયામાં જ્યારે અમે પેશન્ટને તપાસે તો એને શુક્રપિંડનો સાઇઝ પરફેક્ટ હોય, 18-24 સીસીનો સાઇઝ હોય અને ક્યારે ક્યારે બહાર એપિડિડાઇમિસ જે છે શુક્રવાહિની છે એકદમ ભરેલી હોય, ખ્યાલ આવે કે સોઈ નાખે તો સ્પર્મ્સ નીકળે। સમજી ગયા? તો ધીસ ઇઝ બેટર ઇન ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા। અમારા હોસ્પિટલમાં 95% પુરુષોને સ્પર્મ આવે, તો આવા અમારા 40% પુરુષો હોય કે જેમને શુક્રપિંડમાં સ્પર્મ છે પણ બહાર નથી આવતો, તો ટીસા પદ્ધતિ અથવા પીસા પદ્ધતિ અથવા મીસા પદ્ધતિ ઓર ટેસે પદ્ધતિ કિવા માઇક્રો ટેસે આવું અલગ અલગ પ્રકારથી અમે ઇન જનરલ શું છે સોઈ નાખીને સ્પર્મ કાઢવાનું, ટેસ્ટીસમાંથી સ્પર્મ કાઢે તો ટીસા, એપિડિડાઇમિસમાં કાઢે તો પીસા, ટેસ્ટીસમાંથી માઇક્રોસ્કોપથી જરીએ અમે કાઢે તો એને ટેસે કહેવાય, આમાંથી માઇક્રોસ્કોપમાં ખાય તો મીસા કહેવાય। સ્પર્મ્સ બહાર કાઢીને પછી ટેસ્ટ બેબી પદ્ધતિ ઇક્સી પદ્ધતિથી એક અંડકોશમાંથી બીજમાં એક સ્પર્મ નાખવામાં આવે, વધારે સ્પર્મ નીકળે તો અમે ફ્રીઝિંગ પણ કરી નાખીએ તાકે બીજી વાર ફરીથી આ છોકરાનું ઓપરેશન કરવું નહીં પડે। સો ટીસા મીસા પીસા ટેસે આ પદ્ધતિથી અમે કોઈ પણ પુરુષનો બીજ કાઢી શકીએ અને ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયામાં 97% અમને બીજ મળે। હવે રહ્યું નોન ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા, નોન ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયા કદાચ હોર્મોન્સના ડેફિશિયન્સીમાં હોય તો હોર્મોન્સનું ઇન્જેક્શન આપવામાં આવે, અંડકોશમાં ડેફિશિયન્સી હોય તો અંડકોશના કંઈ ઓપરેશન કરવું પડે તો તે અમે કરે, અથવા પછી એમને બહારથી ડોનરનો સ્પર્મ આપવામાં આવે। નોન ઓબસ્ટ્રક્ટિવ એઝોસ્પર્મિયામાં બહારથી સ્પર્મ આપવામાં આવે, અમારી પાસે સ્પર્મ બેંક છે અહીંયા, તો સ્પર્મ બેંકમાંથી સ્પર્મ આપવા, સ્પર્મ બેંકમાંથી સ્પર્મ આપતી વખતે પણ કલર ઓફ સ્કિન, કલર ઓફ હેર, કલર ઓફ આઈબોલ્સ, VDRL, બ્લડ ગ્રુપ, HIV, હિપેટાઇટિસ બીનો ટેસ્ટિંગ થાય અને પછી આ ફ્રોઝન સ્પર્મ જ એને આપવામાં, ફ્રીઝ કરી નાખે અને 6 મહિના પછી ફરીથી એને HIV હિપેટાઇટિસ બી ચેક કરીને પછી તે સ્પર્મ દાતાને આપવામાં આવે। ઓકે મેડમ, અરવિંદભાઈનો પ્રશ્ન એવો છે, હમણાં જેમણે આપને પ્રશ્ન કર્યો હતો, એમને બીજી કે ત્રીજી વાર ટેસ્ટ ટ્યુબ કરવા માટે અંદાજિત ખર્ચ કેટલો થઈ શકે જો આપની હોસ્પિટલમાં એમને ટ્રીટમેન્ટ કરાવી હોય તો? ઓછામાં ઓછા તમને 1 લાખ રૂપિયામાં થઈ જાય। ઓકે, અરવિંદભાઈ આપનો પ્રશ્ન હતો તેમનો આપને જવાબ મળી ગયો છે। મેડમ, IVF મીન્સ ટેસ્ટ ટ્યુબ બેબીનો અંદાજિત ખર્ચ કેટલો હશે? બધાના જ મગજમાં આ પ્રશ્ન હશે કે અમને ટેસ્ટ ટ્યુબ બેબી જોઈએ છે પણ એનો અમને ખર્ચ હોય છે, તો એ બેઝિકલી નોર્મલ ખર્ચ કેટલો હોય છે? અમારે ત્યાં મિની ટેસ્ટ ટ્યુબ બેબી થાય અને મેક્સી ટેસ્ટ ટ્યુબ બેબી થાય। મિની ટેસ્ટ ટ્યુબ બેબી મતલબ ગોળી અને ગોળી સાથે થોડાક જ 8-10 જ ઇન્જેક્શન આપવામાં આવે। આ કોને આપે? યંગ પેશન્ટ છે, હવે 22 વર્ષની છોકરી, લગ્નના ફક્ત 2 વર્ષ થયા છે, એમાં કોઈ ખામી નથી, ભરપૂર અંડકોશમાં બીજ છે પણ પતિમાં 1 મિલિયન સ્પર્મ છે। ઓકે, એક સ્પર્મ છે, ઓકે, એ લગ્ન તો બાળક નહીં થાય, આવા પેશન્ટને અમે મિની ટેસ્ટ ટ્યુબ બેબી કરે। મિની ટેસ્ટ ટ્યુબ બેબીમાં
સ્ટીમમાં ક્લોમિફિન સાઇટ્રેટ અને લેટ્રોઝલની ગોળીને સાથે સાથે 8 કે 10 ઇન્જેક્શન આપે, 7-8 જ બીજ કાઢે. આ બીજ બહાર કાઢ્યા પછી પતિનો 1 મિલિયન છે, 7-8 બીજ નીકળે એમાં નાખે અને બાળક તૈયાર કરી મૂકે. આ મિનિ ટેસ્ટ્યુબ બેબીનો ખર્ચો અરાઉન્ડ 75-80,000 થઈ જાય. તો ધેટ ઇઝ ધ ચીપેસ્ટ યુ કેન ગેટ. ઓકે, બાકી જે ટેસ્ટ્યુબ બેબીને ખર્ચો છે 1-1.5 લાખ સુધી થઈ જાય. આ ઇન્ડિયન્સ માટે છે. ઓકે, એનઆરઆઈ માટે અમે વધારે ટેસ્ટ યુ કેન ગેટ, પણ અમે ત્યાં જાય તો અમારા પાસે વધારે પૈસા જ લેતા છે તે લોકો. ઓકે, તો અહીંયા થોડા એનઆરઆઈ માટે થોડુંક વધારે લે. ઓકે, પણ ટ્રીટમેન્ટનો સમયગાળો કેટલો હોઈ શકે? માસિકના 8 દિવસ પહેલાથી લઈને માસિક પછી 20 દિવસ, સાધારણ 1 મહિના. અચ્છા, 1 મહિનામાં એનું રિઝલ્ટ આવી જ જાય કે જેબી થઈ શકે કે નહીં થઈ શકે? અમારે ત્યાં 60-70% રિઝલ્ટ આવે, અને અમારે ત્યાં ઘણા ટ્વિન્સ આવે, 10 માંથી 3 તો ટ્વિન્સ હોય, ટ્વિન્સ જ હોય, બાય 1 ગેટ 1. તો એનું શું રીઝન હોય શકે કે ટ્વિન્સ જ આવે? હા, એનું કારણ છે અમે વધારે બાળક રાખીએ, 2-3 નાખી દે. અચ્છા, ઓકે. એમાં કઈ એવું કઈ આવતું હશે કે જેથી ટ્વિન્સ જ થાય એવું કઈ ટ્રીટમેન્ટમાં આવતું? થોડી ઘણી છે. હા, એવું હોય તો અંદર કી બાત, અંદર કી બાત હૈ. વો તો આપ હોસ્પિટલ મેં જાયેંગે તભી આપકો પતા ચલેગા. ઠીક હૈ. તો દર્શક મિત્ર, આપ નિહાળી રહ્યા છો પૂર્ણિમાબેન નાટકરની સાથેનો વિશેષ ફોનિંગ કાર્યક્રમ. આપના બી કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો અમારા ફોન નંબર 2427000 ઉપર. તો મેડમ, આગળ વધીએ તો સરોગસી એટલે શું, એના વિશે આપ વાત કરો. સો સરોગસી એટલે દત્તક માતા. હવે હું તમને ઉદાહરણ આપું. એક પતિ પત્ની છે, લગ્ન થઈને 10 વર્ષ થયા. આ જે અરવિંદભાઈને રીતે પ્રમાણે 4 વખત IUI કર્યું, 4 વખત ટેસ્ટ્યુબ બેબી કર્યું, પણ ડૉક્ટર બોલે તમારા અંદરના છોકરીના પડ જ તૈયાર નથી થતા, બાળક લેવા માટે નકામું છે. હવે આ સ્ત્રીનો ગર્ભાશય બાળક લેવા માટે સાવ નકામું છે, તો એ શું કરે? બીજાનો ગર્ભાશય ગોતે કે કોઈ મને ભાડાનું ગર્ભાશય આપે તો? સો એ ધીસ ઇઝ નોન એઝ અ જેનેટિક પેરેન્ટ ઓર ઇન્ટેન્ડિંગ પેરેન્ટ. સરોગસી માતા એ જઈને બીજા સ્ત્રીને બોલે કે ભાઈ, એને નાના બાળકો છે, એને 1-2 બાળકો છે, એમને બોલે બેન, તું અમારું ગર્ભ તમારા લેશો? એ બોલે હા. પછી આ ગર્ભ એમાં નાખીને આ 9 મહિના કરીને ડિલિવરી કરીને એમને આપે. સો શી ઇઝ ધ જેનેટિક મધર એન્ડ દેર જેનેટિક પેરેન્ટ્સ એન્ડ શી સરોગેટ મધર અને આ જેનેટિક પેરેન્ટ. એવી રીતે આ સરોગસી છે. અને કમર્શિયલ સરોગસી આપણા દેશમાં કરીબ 10-12 વર્ષ પહેલા શરૂ કર્યા. મને લાગે અમારે ત્યાં નૈના પટેલ કરીને ડોક્ટર છે આણંદમાં, એમને કમર્શિયલ સરોગસી શરૂ કરેલી. તો પછી ઓલ ઓવર ઇન્ડિયા 20-30 ડોક્ટરો કરતા છે. અમારે ત્યાં પણ કમર્શિયલ સરોગસી થાય, મહિનાનું 5-6, 5-10 અમે કરતા છો. અમે ફક્ત એનઆરઆઈ ગુજરાતીને કરતા છો અને ઇન્ડિયન્સને વધારે કરે છે. પણ નવેમ્બર 16 થી ગવર્મેન્ટનો રૂલ આવેલો છે કે તમે લેસ્બિયન અથવા સિંગલ પેરેન્ટને સરોગસી નહીં કરી શકો, મેરિડ જ કપલ હોવું જોઈએ, અને મેરિડના 5 વર્ષ થવું જોઈએ, એ લોકોને બીજું એક પણ બાળક નહીં હોવું જોઈએ, તો જ તમે સરોગસી કરી શકો, અને તમે કમર્શિયલ સરોગસી ના કરી શકો. સો સિંગલ પેરેન્ટ નથી, લેસ્બિયન નથી, ગે નથી, મેરિડ ફોર 5 યર્સ, એક પણ બાળક હોય જે શાહરૂખ ખાન જેવું ના થાય, આમિર ખાન જેવું ના થાય, અને અને શું, હા, અને કમર્શિયલ નથી. તો પૈસા આપીને બીજા સ્ત્રીને પાસે તમે નહીં. તમારે ઘરની કોઈ હોય, બેન બેનની બેન, કે તમારે સગામાં કોઈ ફેમિલી રિલેશન માટે તમે સરોગે. આ નવો રૂલ છે, હવે આવેલું નથી, પણ આવવાની એકદમ તૈયારી છે. હવે આ જરા ચૂંટણીમાંથી બહાર પડશે તો પછી અમારો રૂલ આવી જશે. અને સરોગસી કોને કોને લાગે તે પણ કોઈ ફેમિલી રિલેશન, ફેમિલી રિલેશન સરોગસી પૈસા માટે જશે. એમાં 2 પાર્ટી હોય છે, એક જેનેટિક પેરેન્ટ છે અને એક સરોગેટ માતા. એક કોણ સરોગેટ, એવું નથી કે કમર્શિયલ પૈસા માટે, હવે તો કમર્શિયલ જો અલાઉ છે એટલે વાત. એક જેનેટિક પેરેન્ટ છે જે સ્ત્રીને બાળકો સ્કૂલમાં ભણતા છે, કોણ સરોગેટ માતા બને? કમર્શિયલ માટે બાળક ચાલે તો કમર્શિયલ જો અલાઉ છે એટલે વાત. 7000 એમાં 4 સ્ત્રીને બાળકો સ્કૂલમાં ભણતા છે, કોલેજમાં બાળકો જતા છે, 3-4 બાળકો છે, સ્કૂલમાં જવાનું છે, 5-7000 આજકાલ ટ્યુશન, 4 બાળકોનો ઉછેર છે, સ્કૂલમાં કોઈ ભણાવતા, કોલેજમાં ભણવા જવું પડે છે, મોટરસાયકલ ટ્યુશન માટે જોઈએ, સ્કૂલમાં ઘર બાંધવા માટે જોઈએ, સાયકલ રિક્ષા માટે જોઈએ, એને ઘર ચલાવવા માટે જોઈએ, બાળકોને ભણતર માટે જોઈએ. આવી સ્ત્રીઓ, ગરજુ સ્ત્રીઓ અમારા પાસે આવે અને તે
આપણું ગર્ભાશય ભાડે આપવા તૈયાર થાય જવા. એ બદલે એને કેટલા મળે? 3.5-3.75 લાખ રૂપિયા મળે. બહુ વધારે ગર્ભાશય અમારા માટે આ વધારે કિંમત નથી, પણ આ સ્ત્રી માટે જેનો પતિ 5,000 રોજનો કમાવે, 3.5-3.75 લાખ ઇઝ અ બિગ સમ. મુસલમાન કન્ટ્રીમાં સરોગસી નથી, યુરોપિયન કન્ટ્રીમાં સરોગસી નથી. હવે યુરોપના લોકોને પણ બાળક નથી થતું, એ પણ બીના કોથળી હોય, એને પણ ગર્ભાશય કાઢેલું હોય, ગર્ભાશયમાં કેન્સર કાઢીને કાઢેલું હોય, ઇન્ડિયામાં આવીને અમારા પાસે સરોગસ કરીને લઈ જતા. પણ હવે એટલે મને લાગે, અને કેટલા કેટલા સ્ત્રી આપણા દેશમાં પણ ક્યારેક ક્યારેક ભયંકર જાડી સ્ત્રી છે, 140 કિલોની, પતિ છે 150 ના, આ લોકોને પણ બાળક તો જોઈતું છે ને, પણ એ ફિટ નથી, એને ડાયાબિટીસ છે, એને હાઇપરટેન્શન, ને હાર્ટની બીમારી છે, કિડનીની બીમારી છે, પતિ પત્ની કરીને છે. તો આવા લોકો સરોગટથી બાળક લેતા હતા. સો ધોઝ આર નોટ ફિટ, દે કુડ ટેક. અનધર થિંગ ઇઝ, કોથળીમાં ક્યારેક ક્યારેક નાની ઉંમરમાં કેન્સર થઈ જાય, 16-18 વર્ષમાં કેન્સર થઈ જાય, તો એને ગર્ભાશય કાઢી નાખવું પડે. તો પછી એમને તો બાળક લેવાનો અધિકાર છે. પછી જેનું ઘડી ઘડી ગર્ભપાત થાય, 3 વખત 4 વખત 5 વખત ગર્ભ રહે અને પડી જાય, એમને સરોગસી લાગે. જેની કોથળી એકદમ નક્કામી છે, જેમ એમ કીધું ગર્ભાશયના પડ એકબીજા સાથે ચીપકી ગયેલા છે, અશરમન સિન્ડ્રોમ, એને માસિક જ આવતું નથી, ગર્ભાશય જ નથી, ખરાબ છે. અને ક્યારેક ક્યારેક જન્મજાત છે ને, અમારે ત્યાં મેયર રોકેટાન્સ્કી કિસ્ટર હાસર સિન્ડ્રોમ કરીને છે, જેમાં ગર્ભાશય નથી, અંડકુશ છે, સમાગમની જગ્યા જરાક જ છે. તને ખબર યામિની, હું આમાં બહુ ફેમસ થઈ. એક રાજકોટની એક કપલ હતું, તે લવ મેરેજ કરેલું, 6 વર્ષ થયેલા લગ્નમાં, એને ગર્ભાશય નથી હતું, પણ હી ડીડ નોટ વોન્ટ ટુ લીવ, એને છોડવાની ઈચ્છા નથી હતી. પછી એમના મમ્મી ડાડીએ કીધું કે તું બીજી બૈરી લાવ, એને મૂકી દે, લવ છે તો એને બીજું લગ્ન નથી કરવાનું. પણ અમારે ડીડ નોટ વોન્ટ ટુ લીવ, એને છોડવાની ઈચ્છા નથી એમની સાથે. એની પછી એમના એમને ચાર બાળકો, કીધું કે તું બીજી બૈરી લાવ, અને એને મમ્મી એને મૂકી દે, બેન લવ છે. 48 બીજું 48 વર્ષની હતી. તે અમારે ત્યાં મમ્મી તમે એમનું બાળક લેશો, એમની સાથે એની માનતી થાય. એમને ચાર બાળકો હતા, અને આ છોકરીનું બાળક મમ્મી ના થઈ ગયા 48 વર્ષથી, બે કર્યા અને બે છોકરા, તમે એમનું બાળક લેશો. આ કેસ થી હું ફેમસ થઈ ગઈ. વેરી ગુડ. તો બીજા પ્રશ્ન પૂછવા માંગતા હો તો હજુ પણ પૂછી શકો છો, આપણી પાસે હજુ 10 મિનિટનો સમય છે. આપ મેડમ લાસ્ટ આપણે માંગતા હો તો જે આપણે કે આપ શકો છો, આપણી પાસે કયા સમયે મળો છો? સુરતમાં આપણી હોસ્પિટલ લાસ્ટ, અને આપણી એપોઇન્ટમેન્ટ લેવા કે આ લેવા કેટલા કયા કયા સમયે મળો છો? એ વિશે અમારી હોસ્પિટલ ક્યાં છે, જેથી કરીને આપણી ઈઝી વે માં તમારો કોન્ટેક્ટ કરી શકીએ. મારો મોબાઈલ નંબર છે 9825, જેથી કરીને ઈઝી વે માં તમારો કોન્ટેક્ટ કરી શકીએ. 9 8 2, મારો મોબાઈલ નંબર છે 9 8 5 7 9 3. હવે મારું, હું 4 દિવસ કિલ્લા પારડી અને વાપીમાં હું, અને 2 દિવસ સુરતમાં છું. બુધવારે અને શનિવારે હું સુરતમાં છું, પણ સુરતમાં મારી દીકરી ડોક્ટર પૂજા નાડકર્ણી કાયમ હોય. ઓકે. જ્યારે હું વલસાડમાં, વાપીમાં, પારડીમાં, અમારે કિલ્લા પારડીમાં નાડકર્ણી હોસ્પિટલ ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર છે, જ્યાં સોમ મંગળ ગુરુ શુક્રવાર છું, અને સાંજે રોજ સાંજે હું વાપીના 2 હોસ્પિટલ છે, ઇવા કેર ફર્ટિલિટી સેન્ટર અને 21st સેન્ચુરી હોસ્પિટલ વાપી, ત્યાં જાઉં. ગુરુવારે સવારે ફક્ત વલસાડના હોસ્પિટલમાં જાઉં. પણ ત્યાં મારી બીજી દીકરી છે અદિતિ, બહુ છે પણ મારી બીજી દીકરી છે. સો મારી બહુ અદિતિ ત્યાં 4 હોસ્પિટલમાં મળે, તે સાથે સાથે ત્યાં ડોક્ટર જિજ્ઞા છે, ડોક્ટર આશા છે, ડોક્ટર મિતેશ છે, ડોક્ટર મોનિકા છે. સો આ મારા 4 અસિસ્ટન્ટ ડોક્ટર્સ ત્યાં હોય, એક ડોક્ટર 24 અવર્સ મળે, અને બાકી અહીંયા ત્યાં ફરે. સો આઈ એમ ધ ઓનલી વન ફરતી. અને બાકી સમય શું હશે આપનો? સવારે અને બુધવારે અને શનિવારે હું સુરતમાં આવું છું. હા, પણ એનો સમય શું હશે? ટાઈમ બુધવારે 9 થી સાંજે 5 વાગ્યા સુધી બંને જગ્યાએ હું મળું. મજુરા ગેટ પર એક હોસ્પિટલ છે જેને ફર્ટિલિટી સેન્ટર કહેવાય, અને હવે 3 મહિના પછી નિમયા કરીને, નિમયા ફર્ટિલિટી સેન્ટર કરીને આવવાના છે, મોટું હોસ્પિટલ આવવાનું છે મજુરા ગેટ પર, આરટીઓ સામે. અને બીજું જે મોટું હોસ્પિટલ છે, આજે અમારે હોસ્પિટલના 10 વર્ષ થયા યામિની, કોંગ્રેચ્યુલેશન્સ. બર્થડે
10th year birthday of our 21st century hospital and test tube baby center. Surat is Surat station same station road par ache ekdam station same che and 600 feet cha ame chaline ame count kare to 600 feet ma hospital aavi jaye. Okay. Ani te 10 varsh purano che ani tya thi ame 5500 jetla baalako aapi chukya chu aaj sudhi test tube baby paddhati thi ani baddha maline 14000 baalako aapi chuki chu. Oh. Tarano to hospital apno record ketlo haju ketlo record karvani ichcha che apni jo je aave ne તેને બાળક આપું બસ એટલી જ હું પ્રભુ પાસે માંગુ છું. અને મારા ઘરમાં મારી દીકરી પૂજા છે, મારા હસબન્ડ કિશોર છે, મારા જમાઈ પ્રભાકર છે, મારો દીકરો અક્ષય છે, અદિતિ છે, મારો ફૂલ ફેમિલી સ્પર્મ અને અંડામાં જીવે છે. ખૂબ જ સરસ. દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા હતા ડૉક્ટર પૂર્ણિમાબેન નાટકરની સાથેનો વિશેષ કાર્યક્રમ. નેક્સ્ટ આપણો સબ્જેક્ટ મેડમ ક્યાં શું હશે નેક્સ્ટ? આપણો આઈ થિંક મેનોપોઝ આવ્યા પછીની જે મહિલાઓની સમસ્યા છે કે મેનોપોઝ આવી જાય પછી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, તો એ વિષય ઉપર આપણે આ શનિવાર નહીં પણ એના પછીના શનિવારે આપણે આ ટોપિક ઉપર વાત કરીશું. તો ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ આપનો. તો આ કાર્યક્રમ અહીં અમે સમાપ્ત કરીએ છીએ. શુભરાત્રી, નમસ્કાર. નમસ્કાર.